सरकारनी जाहेरातमां लोकोने सावचेती राखवानी सलाह आपता लोकोने मास्क पहेरवानी अने सोशियल डिस्टन्स राखवानी पण सलाह आपवामां आवी। किंजल दवे खुद कोरोनानी गाइडलाइननुं पालन करवानुं ज भूली गया। बनासकांठामां लोकगायक किंजल दवे अने धारासभ्य शशिकांत पंड्याए कोरोनानी गाइडलाइननो भंग कर्यो छे। किंजल दवे खुल्लेआम नियमोना धजागरा उड़ाव्या छे। डीसामां रोडना खातमुहूर्त वखते शशिकांत पंड्याए सरघस काढ्युं हतुं। आ सरघसमां सामाजिक अंतरनुं जरा पण पालन न करायुं तो मास्कना नियमोनो पण खुल्लेआम भंग थतो जोवा मळ्यो। आ कार्यक्रम बाद अनेक सवाल उभा थई रह्या छे कि शुं नियमो मात्र सामान्य नागरिको माटे छे? नेताओं ने कलाकारों माटे शुं अलग नियमो छे? शुं धारासभ्य शशिकांत पंड्या ने किंजल दवे ने कोई नियम लागू नहीं पड़तो? शुं आ लोको सामे तंत्र कोई कार्यवाही करशे के केम? सामान्य नागरिको जेम शशिकांत पंड्या ने किंजल दवे ने दंड फटकारी कोरोना की गाइडलाइन भान करावशे खरू? भारतीबेन शियाळना समर्थकों द्वारा जे गरबा लेवामां आव्या हता चार दिवस पहेलाना ज दृश्यो छे। तो बीजी बाजु शशिकांत पंड्या अने किंजल दवेए जे एक सरघस काढ्युं हतुं तेना दृश्य अमे तमने बतावी रह्या छे। सवाल उभो थई रह्यो छे कि ज्यारे कार्यवाही तंत्र द्वारा हाथ धरवामां आवे छे त्यारे सामान्य लोको गरीबोने दंडवामां आवे छे, परंतु राजकीय नेताओ अथवा तो कोई आगेवान अथवा तो समाजनो कोई एवो चेहरो जे लोको आ सरघस काढे छे, जे लोको पब्लिक भेगी करे छे, जे लोको सामाजिक अंतरनुं भान नथी राखता तेओने शा कारणे दंडवामां नथी आवता? तो अथवा तो पछी तेओने शा कारणे कोई पण प्रकारनी कार्यवाहीमां नथी पसार थवुं पड़तुं? आ बेवड़ी नीति तंत्रनी शा कारणे सामाजिक अंतरना धजाकरा उड़ावता नेताओ आप जोई शको छो चार दिवस पहेलाना दृश्यो जे पहला स्क्रीन पर अमे तमने बतावी रह्या छे। भारतीबेन शियाळना समर्थको ए गरबा लीधा हता, गरबा कर्या हता, तो बीजी बाजु रोडना खातमुहूर्तमां पण शशिकांत पंड्या अने साथे ज किंजल दवे जोवा मळ्या हता। लोकोने एक प्रकार नी सलाह सूचन आपता आ आगेवानो खुद पण पोते गाइडलाइन नो भान नथी, एक कायदानो पालन नथी करी रह्या। समय पश्चात प्रयास करे। तो सरकारनी जाहेरातमां लोकोने सावचेती राखवानी सलाह आपता, लोकोने मास्क पहेरवानी अने सोशियल डिस्टन्स राखवानी सलाह आपता किंजल दवे खुद कोरोनानी गाइडलाइननुं पालन करवानुं ज भूली गया। जोई शको छो आपना टीवी स्क्रीन पर दृश्य बतावी रह्या छे अमे तमने, किंजल दवे शशिकांत पंड्याना दृश्य, मोटी संख्यामां लोको हाजर छे। आ कई पद्धति छे गाइडलाइननुं पालन करावा माटेनी? शुं आ रीते जळવાશે सामाजिक अंतर? लोकगायक किंजल दवे अने धारासभ्य शशिकांत पंड्याए कोरोनानी गाइडलाइनो भंग कर्यो छे, परंतु आ तस्वीरो आ वीडियो कोई नजर में नहीं आवे। किंजल दवे खुल्लेआम नियमोना धजागरा उड़ावता जोवा मळी रह्या छे। ए सामाजिक अंतर भूल्या छे। डीसामां रोड शो योजो, रोडना खातमुहूर्त वखते शशिकांत पंड्याए सरघस काढ्युं हतुं अने सरघसमां आप जोई शको छो 25-50 नहीं परंतु मोटी संख्यामां लोको पण भेगा थया छे। त्यारे सवाल ए पण ऊभो थई रह्यो छे कि आ बधा ज नियमो अत्यारे जो सामान्य व्यक्तिओए तोड्या होत, आ गाइडलाइन नुं पालन जो सामान्य व्यक्ति न करी शक्यो होत, तो ए व्यक्ति साथे केवो व्यवहार तंत्र द्वारा करवामां आवे? परंतु फक्त ने फक्त आ राजकीय नेताओ छे अथवा तो समाजमां एक नामचीन नेताओ अथवा तो समाजमां एक नामचीन लोको छे, तो शुं तेना कारणे तेओने नियमो लागू नथी पड़ता? सामाजिक अंतरनुं जरा पण पालन नथी करायुं आ सरघसमां? मास्कना नियमोनो खुल्लेआम भंग करवामां आव्यो छे। कार्यक्रम बाद अनेक सवालो चौक्कसथी ऊभा थई रह्या छे। नियमो मात्र सामान्य नागरिको माटे होय छे, आ जनताओ माटे नथी होता, एक मोटो सवाल छे। त्यारे नेताओ ने कलाकारो माटे शुं अलग अलग नियमो छे? कलाकारो अने नेताओ ने शुं कोई गाइडलाइन के कायदानुं पालन करवानुं नथी होतुं? धारासभ्य शशिकांत पंड्या अने किंजल दवे ने कोई रोड आ सरघस काढवा पर कोई नियम लागू नथी पड़तो? लोको सामे तंत्र कार्यवाही करे छे, तो आ लोको सामे तंत्र कार्यवाही केम नथी करतुं? सामान्य नागरिकोनी जेम शशिकांत पंड्या अने किंजल दवेने दंड फटकारी कोरोनानी गाइडलाइननुं भान करावामां आवशे खरू? आ एक सौथी मोटो सवाल ऊभो थई रह्यो छे। एक एमएलए थई गया एटले शुं ए तेઓને કોઈ ગાઈડલાઈન કે નિયમો લાગુ નથી પડતા? કિંજલ દવે જે હંમેશા સામાજિક અંતર અને માસ્ક પહેરવાથી લઈ મોટી મોટી વાતો લોકોને સાવચેતી રાખવાની સલાહ આપતા હોય છે, માસ્ક પહેરવાની, સોશિયલ ડિસ્ટન્સ રાખવાની સલાહ આપતા હોય છે, તો આજે એ બધી મોટી મોટી વાતો આખરે ગઈ ક્યાં? ખુદ કોરોનાની ગાઈડલાઈનનું પાલન કરવાનું તેઓ ભૂલી ગયા છે, ત્યારે તો શું તેઓ ભૂલી ગયા કે કોરોના હજી ગયો નથી? હજી પણ એની એ જ દશા છે, પરિસ્થિતિ હજી પણ દિવસે દિવસે વિકટ બનતી જઈ રહી છે।
તેઓ પોતાની સાથે તો પોતાનો જીવ તો જોખમમાં નાખે છે, પરંતુ સાથે સાથે તેઓ આ બધા જ વસ્તી અને આ બધી જ પબ્લિકને ભેગી કરી અને લોકોના જીવને પણ જોખમમાં નાખે છે. આટલી મોટી બેદરકારી, તો એને પાછળનું જવાબદાર કોણ છે સવાલ ઉભો થઈ રહ્યો છે અત્યારે. બનાસકાંઠામાં લોકગાયક કિંજલ દવે અને ધારાસભ્ય શશિકાંત પંડ્યાનો આ સરઘસ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. તો થોડીવાર પહેલા ફોનિક વાતચીત પણ કરવામાં આવી હતી વીટીવી દ્વારા શશિકાંત પંડ્યા સાથે, ત્યારે તેઓએ કહ્યું હતું કે આ ફંક્શન અમારી જ્ઞાતિનું છે, અમારે જવું પડે. હવે આમાં જ્ઞાતિના ફંક્શન સાથે શું લેવા દેવા સવાલ એ પણ એક સામે આવી રહ્યો છે. મુદ્દો એ છે કે જ્ઞાતિનું ફંક્શન હોય કે બીજી જ્ઞાતિનું હોય કે ફંક્શન કોઈ પણ હોય, કોઈ પણ પ્રસંગ હોય, પરંતુ જે ગાઈડલાઈન સરકારની છે, તો શું એ ગાઈડલાઈનમાં જ્ઞાતિનું ફંક્શન ફિટ નથી થતું? સરકારની જે ગાઈડલાઈન છે, સરકારના જે નિયમો છે, એ નિયમોનું પાલન કરાવવા માટે જવાબદારી એક ધારાસભ્ય તરીકે પણ શશિકાંતભાઈની છે, તો એ જવાબદારીથી કેમ તેઓ ભાગી ગયા? જો એક પ્રતિનિધિ તરીકે તેઓ જ આ પ્રકારની ભૂલ કરશે તો તેઓ લોકોને શું શીખવાડશે, લોકોને શું સલાહ આપશે? આટલી મોટી સંખ્યામાં લોકોને ભેગા શા કારણે કરવા પડે છે તેમને? વીટીવી બ્યુરો ચીફ દેવશી બારડ જોડાઈ ગયા છે. દેવશી, સવાલ અત્યારે ઉભો થઈ ગયો છે કે થોડા દિવસ પહેલા જ આપણે જોયું હતું તંત્ર નાના લોકો, સામાન્ય લોકો, ગરીબ લોકોને ખૂબ જ દંડતી હતી, લોકોના નાના નાના ધંધા રોજગાર પણ બંધ કરી દેતી હતી જો 5 થી 7 લોકો ભેગા થયા હોય તો. પરંતુ એક ધારાસભ્ય છે, પ્રતિનિધિ છે, આગેવાન છે, સમાજનો ચહેરો છે, તેમ છતાં આ બધા જ લોકો જો નિયમો તોડે છે અથવા તો ગાઈડલાઈનનું પાલન નથી કરતા, તો શું આ બધા નિયમો તેમને કોઈ લાગુ નથી થતા? અજીત સંજીની આપણે વાત બરોબર કરી છે કે નિયમો માત્ર ગરીબો માટે છે, સામાન્ય પ્રજા માટે છે, અને જેનું પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ નથી, જેનું અધિકારી લેવલ ઉપર ઇન્ફ્લુઅન્સ નથી, એ લોકો માટે છે. જે અધિકારી જે છે, જે લોકોનું પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ છે, જે કોઈ ધારાસભ્ય જે પહોંચેલા લોકો છે, એના માટે નિયમો નથી, એની ફરી એકવાર સાબિતી અહીંયા થાય છે. કિંજલ દવે એ જ વ્યક્તિ છે કે જે વ્યક્તિએ કોરોના કાળની અંદર સરકારે જેને બ્રાન્ડ એમ્બેસેડર બનાવી છે, જે કોરોનાને બચવા માટેના સરકારનો ચહેરો છે, મુખ્યમંત્રી વિજય રૂપાણી તેની જાહેરાતની અંદર કિંજલ દવેનું નામ લે છે. અને કિંજલ દવે વારંવાર લોકોને એમ કહી રહ્યા છે કે તમે બહાર ના નીકળો, કોરોનાથી બચવા માટેના તમામ રસ્તા અપનાવો, સરકારની જે ગાઈડલાઈન છે એનું પાલન કરો. અહીંયા એ જ કિંજલ દવે કે જેના લાખો ફોલોવર્સ છે, એ જ કિંજલ દવે અહીંયા હજારો લોકો સાથે ઘોડે ચડે છે અને સરઘસ કાઢે છે. ડેડાણ ગામનો રોડ જે છે એ માત્ર 5 કે 7 કિલોમીટરના રોડનું ખાતમુહૂર્ત થાય છે. એ ખાતમુહૂર્તમાં ધારાસભ્ય શશિકાંત પંડ્યા ન્યાય આવે છે અને એકટા લોકોને બોલાવે છે. આ તો સૌથી મોટી ભૂલ કહેવાય વહીવટી તંત્રની, અને સૌથી મોટી આ જે શશિકાંત પંડ્યા છે એને ખબર નથી. સવારથી સાંજ સુધી તેઓ પોતાના વોટ્સઅપ ઉપર અને ફેસબુક ઉપર એવી વાતો કરે છે કે કોરોનાથી બચો, અને જ્યારે પોતાના હિતની વાત આવે, જ્યારે 2 કિલોમીટર કે 4 કિલોમીટર રોડનું ખાતમુહૂર્તની વાત આવે, આજે વસ્તુ જે તમે જોશો તો કઈ જગ્યાની છે? પાલનપુર ડીસાથી જે રાધનપુરનો રોડ જાય છે, એ રોડની અંદર પેટા રોડ છે, પેટા રોડનું ખાતમુહૂર્ત કરવાનું છે, અને લગભગ 5 થી 7 કિલોમીટરનું ખાતમુહૂર્ત છે, 5 થી 7 કિલોમીટરનો રોડ છે, એનું ખાતમુહૂર્ત છે. એ ખાતમુહૂર્ત માટે એટલા બધા તાઇફા કરે છે આ ધારાસભ્ય, સામે એક્શન કેમ નથી લેવામાં આવતું? સૌથી મોટો સવાલ એ છે. અમદાવાદની અંદર રોડ ઉપર જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે માસ્ક પહેર્યા વગરનો નીકળે છે, ત્યારે 5 થી 7 પોલીસવાળા એને ઘેરી લે છે અને એક ત્રાસવાદી નીકળો એ રીતે એની ઉપર અટેક કરે છે કે તમે માસ્ક પહેર્યા વગર નીકળ્યા છો. ગુજરાતની અંદર કરોડો રૂપિયા, ગઈકાલ કે પ્રમદીના ન્યૂઝ હતા, કરોડો રૂપિયા માસ્કના નામે સરકારે ઉઘરાવ્યા છે, અને આજ કિંજલ દવે માસ્ક વગર ફરી રહી છે અને હજારો લોકોની હાજરીમાં ફરી રહી છે. સવાલ એ થઈ રહ્યો છે કે આની સામે એક્શન કેમ લેવામાં આવશે, આની સામે કાર્યવાહી કરવામાં આવશે, કિંજલ દવે સામે દંડ ફટકારવામાં આવશે, શશિકાંત પંડ્યાને પકડવામાં આવશે અથવા તો એને દંડ કરવામાં આવશે, કે ત્યાં હાજર રહેલા જે નેતાઓ છે અથવા તો જે સ્થાનિક આગેવાનો છે એની સામે કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? આ સૌથી મોટો સવાલ અત્યારે ખડો થઈ રહ્યો છે. અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે શું કિંજલ દવે છે એ તમામ કાયદાથી પર છે? શું કિંજલ દવેને તમામ કાયદાઓ લાગુ પડતા નથી? શું કિંજલ દવેના બતાવવાના દાંત અલગ છે અને કિંજલ દવેના બતાવવાના દાંત અલગ કરવાની કઈ વસ્તુ અલગ છે? દરરોજ ટીવીની અંદર કિંજલ દવે એડ આપી રહ્યા છે કે કોરોનાથી બચો. અરે કોરોનાથી બચવાની વાત તો તમે કરી રહ્યા છો, પણ તમે શું કામ કાયદો તોડો છો? તમે શું કામ એટલા લોકોને પેલો કરો છો? તમે ત્યાં સેલ્ફી કેમ લઈ રહ્યા છો? કિંજલ દવેને સવાલ એ સૌથી મોટો સવાલ અત્યારે થઈ રહ્યો છે. શું કિંજલ દવે લોકોના આરોગ્ય સાથે છેડા કરી રહ્યા છે? કિંજલ દવેને કોરોનાની ખબર નથી કે કોરોના કેવી રીતે ફેલાઈ રહ્યો છે? અને કિંજલ દવે જ્યાં જગ્યાએ કિંજલ દવે ઉભા છે એ જગ્યાએ લગભગ 20 થી 25 હજાર માણસો અત્યારે છે. શું એટલા બધા માણસો કેવી રીતે ભેગા થયા? સવાલ એ થઈ રહ્યો છે અત્યારે.
શું ધારાસભ્ય શશિકાંત પંડ્યાને ખબર નથી કે આ પ્રકારની વસ્તુ થઈ રહી છે અહીંયા? અને જો એને ખાતમુહૂર્ત કરવું હોય તો જાણીએ કેટલાક લોકોની હાજરીમાં ખાતમુહૂર્ત કરી શક્યા હોત, પરંતુ ના કર્યું. કારણ કે એને બતાવવાનું હતું કે શશિકાંત પંડ્યાનું નામ અત્યારે મિનિસ્ટ્રીમાં ચાલી રહ્યું છે, જ્યારે બી મિનિસ્ટ્રીનું એક્સપાન્શન કરવાની વાત આવવાની છે ત્યારે શશિકાંત કંડ્યા એની અંદર નામ ચાલી રહ્યું છે. શશિકાંત કંડ્યા એવું વિચારી રહ્યા છે કે જો હું વધારે શક્તિ પ્રદર્શન કરીશ, જો હું વધારે લોકોને ભેગા કરીશ અને જો હું વધારે પેલું કરીશ તો મારું નામ મિનિસ્ટ્રીની અંદર આવી શકે એમ છે. હવે શશિકાંત કંડ્યા પોતાના સ્વાર્થ માટે એ જ શશિકાંત પંડ્યાએ લોકોને અત્યારે લોકોને બાનમાં લીધા છે, લોકોના આરોગ્ય સાથે છેડા કર્યા છે. સૌથી મોટો સવાલ સંજીવની એ થઈ રહ્યો છે કે શું ધારાસભ્યો, શું લોકગાયકો જે લોકોને સુફિયાણી વાતો આપે છે, જે લોકોને સુફિયાણા સંદેશો આપે છે, એવા કિંજલ દવે અત્યારે કાયદાની ધજિયા ઉડાવી રહ્યા છે, લોકોના આરોગ્ય સાથે છેડા કરી રહ્યા છે અને તંત્ર મુખ પ્રેક્ષક બનીને જોઈ રહ્યું છે. આ સૌથી મોટો સવાલ અત્યારે ખડો થઈ રહ્યો છે. જી દેવશી, શશિકાંતભાઈ સાથે થોડી વાર પહેલા જ્યારે ફોનિક વાતચીત થઈ ત્યારે તેઓએ કહ્યું કે જ્ઞાતિનું અમારું ફંક્શન હતું અને એટલા માટે તે આ ફંક્શનમાં હાજર રહેવું એ જરૂરી હતું. જ્ઞાતિનું ફંક્શન હોય એટલે શું કોરોના અથવા તો આ મહામારી આ જ્ઞાતિના ફંક્શનથી અપવાદ છે, તેને લાગુ નથી પડતી? અચ્છા, તેઓ બીજાને સલાહ આપે છે, એક પ્રતિનિધિ તરીકે આ બધા નિયમોનો ભંગ છે, તો જો તેઓને જ ગાઈડલાઈનનું નથી ભાન અથવા તેઓ જ આ નિયમોનો ભંગ કરી રહ્યા છે તો તેઓ બીજાને હવે શું સલાહ આપશે કે તેઓ સામાન્ય લોકો કઈ રીતે તેમની અનુસરે? જી સંજીવની, શશિકાંતભાઈએ જે વીટીવી સાથે વાત કરી એમાં એ વાત કરી કે ભાઈ મારા સમાજનું ફંક્શન હતું. શું સમાજનું ફંક્શન જે છે એ તમને પરમિશન આપી દેવામાં આવી છે? સમાજના ફંક્શન તરીકે તમને 20,000-25,000 માણસો ભેગા કરવાની પરમિશન આપી દેવામાં આવી છે? શું તમારા માટે નિયમ નથી? થોડા સમય પહેલા જ ભાજપના નેતાઓએ રેલીઓ કાઢી હતી, ભાજપના નેતાઓ ઠેર ઠેર ફર્યા હતા અને એને લીધે કેટલા લોકો કોરોનામાં ફફડાયા, એને લીધે ભારદ્વાજ જેવા નેતા કે રાજકોટની અંદર જે ભારદ્વાજ જેવા નેતા છે કે જે બહાર નતા નીકળ્યા કોરોનામાં, અત્યારે એ છે એ અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે રાજકોટની હોસ્પિટલની અંદર. તો આ કોને કારણે થયું? આ બધું આવા નેતાઓને કારણે થયું છે કે જે નેતાઓ જે છે એ પોતાના સ્વાર્થ જોઈ રહ્યા છે. શશિકાંત પંડ્યાને આજે રેલીઓ થઈ અને ત્યારબાદ ભાજપના જ નેતાઓ જે કોરોનાગ્રસ્ત બન્યા, લોકો કોરોનાગ્રસ્ત બન્યા, એમાંથી શશિકાંત પંડ્યાએ બોધ લેવો જોઈતો હતો, પરંતુ શશિકાંત પંડ્યાએ બોધ એટલા માટે ન લીધો કે ત્યાં તેની વોટ બેંક હતી, ત્યાં પોતાનું હિત, બિલકુલ પોતાના હિત માટે શશિકાંત પંડ્યા જેવા લોકો જે ધારાસભ્યો છે જેને સમજાવવાની વાત છે, જે લોકોને લોકોના હિત માટે કામ કરવું જોઈએ, લોકોના આરોગ્ય માટે કામ કરવું જોઈએ, એને જ લોકોના સ્વાર્થ માટે કર્યા છે. જી દેવશી, આ જ મુદ્દા પર આપણે પરત ફરીએ છીએ, એક બ્રેક માટે રોકાય છે, બ્રેક બાદ આ જ વિષય પર પરત ફરીશું. સવાલો ઘણા બધા ઉભા થઈ રહ્યા છે કે એક પ્રતિનિધિ છે, એક ધારાસભ્ય છે અને તેમ છતાં ધારાસભ્ય જ્યારે આ પ્રકારનું ઉલ્લંઘન ગાઈડલાઈનનું કરી રહ્યા છે તો તેના માટે શું થઈ શકે? રોકાઈએ છીએ બ્રેક માટે. સરકારની જાહેરાતમાં લોકોને સાવચેતી રાખવાની સલાહ આપતા, લોકોને માસ્ક પહેરવાની અને સોશિયલ ડિસ્ટન્સ રાખવાની સલાહ આપતા કિંજલ દવે ખુદ કોરોનાની ગાઈડલાઈનનું આજે પાલન કરવાનું ભૂલી ગયા. બનાસકાંઠામાં લોકગાયક કિંજલ દવે અને ધારાસભ્ય શશિકાંત પંડ્યાએ કોરોનાની ગાઈડલાઈનનો ભંગ કર્યો. કિંજલ દવે ખુલ્લેઆમ નિયમોના ધજાગરા ઉડાવતા જોવા મળ્યા. ફરી એકવાર દેવશી સાથે જોડાઈએ છે. દેવશી, ફરી એકવાર તમારા સાથે આવીએ છે. વાત એ છે કે શશિકાંતભાઈએ તો કહી દીધું કે અમારી જ્ઞાતિનું ફંક્શન હતું અને એટલે જવું જરૂરી હતું, પરંતુ પોતાની સાથે સાથે આટલી મોટી સંખ્યામાં જે લોકો ભેગા થયા છે તેમનો જીવ જોખમમાં મૂકવો એ કેટલું યોગ્ય છે? અને જો કંઈ થાય છે, સંક્રમણ વધે છે, તો જવાબદારી શું લેશે ખરા એ શશિકાંતભાઈ કે આ કિંજલ દવે? હજી જે તમે જે વાત કરી સૌથી મહત્વની વાત છે કે શું આ સંક્રમણ વધશે તો આની જવાબદારી છે કિંજલ દવે અથવા તો શશિકાંત પંડ્યાની રહેશે કે નહીં. સવાલ એ છે કે આ પોતાના હિતની વાત કરે છે. જ્યારે સંક્રમણ અથવા તો જે પ્રકારની સ્થિતિ બનશે એના માટે આ લોકો પોતાનો હાથ ઊંચો કરી દે છે. માત્ર એને પોતાના વોટ બેંકનો રસ છે. ધારાસભ્ય છે એને પોતાના વોટ બેંકમાં એટલા માટે રસ છે કે પોતાના મત વિસ્તારમાં આવે છે અને પોતાની જ્ઞાતિનું છે. અને સાથે સાથે ધારાસભ્ય એવું ઈચ્છી રહ્યા છે કે જે 3-4 કિલોમીટરના રોડનું તે ખાતમુહૂર્ત કરવાના છે. સાંભળજો, મહત્વની વસ્તુ એ છે કે જે રોડનું તે ખાતમુહૂર્ત કરવાના છે એ મોટો રોડ નથી, ગામનો રોડ છે. ગામના રોડના ખાતમુહૂર્ત કરવામાં આટલા બધા લોકોને બોલાવે છે. સવાલ એ થઈ રહ્યો છે કે આ ગામના રોડના ખાતમુહૂર્તમાં જો આટલા લોકોને બોલાવતા હોય તો એનું હિત અને એનું રાજકારણ અને એની સ્વાર્થ નીતિ કેટલી કેટલા લેવલ સુધીની ઊંચી અંદર સુધી ગઈ હશે કે હું આ 3-4 કિલોમીટરના રોડનું ખાતમુહૂર્ત કરું છું, ત્યાં લોકોને બોલાવું છું. તો સવાલ એ થઈ રહ્યો છે કે નેતાઓ પોતાના માટે શું કરે છે. અત્યારે વડાપ્રધાન જે છે એ પણ જ્યારે વિશ્વની સૌથી મોટી ટનલ જે છે એનું ખાતમુહૂર્ત કરવાના હતા ત્યારે ઓનલાઈન એનો ઉપયોગ કર્યો હતો.
મિનિસ્ટરો અને મુખ્યમંત્રીઓ પણ ઓનલાઈન ઓનલાઈન ખાતમુહૂર્ત કરી રહ્યા છે, તો ઓનલાઈન આ પ્રકારની લોકોને કરી રહ્યા છે, ત્યારે ધારાસભ્ય કક્ષાના માણસ કે જે નાના રોડનું ખાતમુહૂર્ત કરવાની વાત છે એમાં આટલા લોકોને બોલાવે, અથવા તો જ્યાં ધાર્મિક મેળાવડો છે ત્યાંથી લઈને ત્યાં ખાતમુહૂર્ત કરવા જાય છે. સવાલ એ છે કે એકલા જઈ શક્યા હોત? પણ પોતાના હિતની વાત હતી, ધારાસભ્યને પોતાના વોટ બેંકની જરૂર હતી, એટલા માટે આ બધું કર્યું. હવે સવાલ એ છે કે જ્યારે સંક્રમણ વધશે ત્યારે આ લોકો કોઈની સાથે નહીં હોય, એ લોકો પોતાના હિતની જ વાત કરશે. કિંજલ દવે ઉપર સવાલ ફરી એકવાર ખડો કરવાની જરૂર છે. કિંજલ દવે માટે એટલા માટે સવાલ ખડા કરવાની જરૂર છે કે કિંજલ દવે વારંવાર કહી રહ્યા છે, મિનિટે કહી રહ્યા છે કે કોરોનાનું સંક્રમણ માટે તમે આમ કરો, ત્યારે કિંજલ દવેને દેખાતું નથી એ હું જ આ કરી રહ્યું છું, નિયમનું ભંગન હું કરી રહ્યો છું, અને ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર છે કિંજલ દવે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જો બ્રાન્ડ એમ્બેસેડર જ આ પ્રકારની વસ્તુના ધજિયા ઉડાવે તો બીજા પાસે શું આશા રાખી શકાય? ધન્યવાદ જાણકારી માટે દેવશી. તો ડીસામાં રોડના ખાતમુહૂર્ત વખતે શશિકાંત પંડ્યા અને કિંજલ દવેએ જે સરઘસ કાઢ્યું હતું અત્યારે તો એ ચર્ચાનો વિષય છે. રોકાઈએ છે હાલ એક બ્રેક માટે. ડીસામાં રોડના ખાતમુહૂર્ત વખતે શશિકાંત પંડ્યાએ સરઘસ કાઢ્યું હતું અને તે જ મુદ્દે વીટીવીએ તેમની સાથે ફોનિક વાતચીત કરી હતી. શું કહેવું હતું તેઓનું સાંભળીએ. શશિકાંતભાઈ, બનાસકાંઠાના ડીસામાં રોડના ખાતમુહૂર્ત વખતે સોશિયલ ડિસ્ટન્સ ભૂલી ગયા હતા કે શું? દર્શકો સામે આવ્યા છે. આજે નમસ્કાર મેડમ. જે રોડ નું ખાતમુહૂર્ત થયું જે જગ્યાએ ડેડોલ ગામ થી ઓઢવા જતા રોડ ઉપર. હલો, જી સાંભળી રહ્યા છે આપને? અવાજ આવે છે મેડમ મારો? જી આવી રહ્યો છે અવાજ, બોલો. હવે આ ત્યાં એકચ્યુઅલી પાંચ પરગણા અને અમારા સમસ્ત બ્રહ્મ સમાજ નું એક મંદિર આવેલું છે, માતા બ્રહ્માણીજી નું મંદિર છે, અને દર પૂનમે ત્યાં હવન હોય છે, અને ત્યાં એક આસ્થાનો આખા જિલ્લાના લોકોનું કેન્દ્ર છે ત્યાં કને બ્રહ્માની માતાના મંદિરે અંદર. પૂનમે રોડનું ઉદ્ઘાટન કરો માતાજી. અરે પણ મારી મેડમ મારી વાત તો સાંભળો. જે પ્રકારનો કોઈને મારી મારી પણ મેડમ મારી વાત સાંભળો, પછી આપણી જે વાત હશે એનો જવાબ આપીશ. મારી વાત તો સાંભળવાની તૈયારી રાખો. ત્યાં આસ્થાનું કેન્દ્ર છે અને પૂનમ હોવાના કારણે ત્યાં હવન થાય છે, અને ત્યાં લોકો જે દુખિયાળા જે લોકો હોય છે એ આ શ્રદ્ધાથી ત્યાં આસ્થાના કેન્દ્ર ઉપર આવતા હોય છે. અને જે જગ્યાએ રોડ નું ખાતમુહૂર્ત કર્યું એ અલગ છે, તમે એક વાર સમજો. હલો શશિકાંત ભાઈ, પણ દ્રશ્યો જે સામે આવ્યા તેમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા, સોશિયલ ડિસ્ટન્સ બિલકુલ નથી જણાય. આપ જાણી શકો છો કોરોના મહામારી ચાલી રહી છે, કેટલા બધા કેસ રોજબરોજ નોંધાઈ રહ્યા છે. આપ એક ધારાસભ્ય છો, આપની પણ એક પ્રતિષ્ઠા છે, આપની પણ એક જવાબદારી બને છે લોકો પ્રત્યે. આ પ્રકારની ભીડ એકઠી થાય અને આ પ્રકારનું ઘોડા પર ચડીને સરઘસ કાઢવામાં આવે કેટલું યોગ્ય? સાંભળો મેડમ, બીજી વાત પર સાંભળો. આપ જે કહો છો એ તમે સાચા હોઈ શકો, સાંભળો. વાસ્તવિકતા એ છે કે આપણે જે બ્રહ્માની માતાના મંદિર જે આસ્થાનું કેન્દ્ર છે પ્રજાનું, અને ત્યાં કને સ્વાભાવિક છે 70 વર્ષે એ વિસ્તારમાં રહે, અને સંવેદનશીલ સરકાર જયારે વિકાસ કરતી હોય ત્યારે લોકોને વિકાસ મળતો હોય છે, ત્યારે લોકો પછી કોરોના ને ભૂલી જવાનું. કોંગ્રેસ દ્વારા કોઈ વિરોધ કરવામાં આવે ત્યારે તેને અટકાયત કરી લેવામાં આવતી હોય છે. શશિકાંત ભાઈ, આ બેધારી નીતિ કેમ? મને એ નથી સમજાતું. હું તમને એનો મેડમ જવાબ આપું છું કે જે આપ જે કહો છો, લોકો અતિ ઉત્સાહમાં આવી જયારે એમને વિકાસના ફળ જયારે જોવા મળતા હોય છે ત્યારે અતિ ઉત્સાહમાં આવતા હોય છે. 70 વર્ષમાં કામ નથી થયા, એ કામ થતા હોય છે, અતિ ઉત્સાહ હોય છે. અતિ ઉત્સાહમાં આવી ગયા અને આપ પણ બધાનો અભિવાદન ઝીલતા હોય, ઘોડા પર બેસીને સરઘસ કાઢતા હોય તેવા દૃશ્યો જોવા મળી રહ્યા છે. આપે કોઈને એક પણ વખત કીધું હોય કે સોશિયલ ડિસ્ટન્સ જાળવો કે દૂર રહો, તેવું તો દૃશ્યો પરથી બિલકુલ નથી લાગી રહ્યું. મેડમ જુઓ, હું તમને કહું દાખલા તરીકે, મારે કે અમારા સમાજની દીકરી કિંજલબેન દવે, મારા મોઢે માસ્ક છે, એના મોઢા ઉપર માસ્ક છે, તમને આપ જોઈ શકો છો, તમને કહું બરાબર છે. આપે માસ્ક પહેર્યું છે, પબ્લિક માસ્ક વગર ફરી રહી છે, આપની પાસે આવી રહી છે, મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે, આપ એ તો ગંભીરતા સમજો છો કે નહીં? અરે પ્રજાને અમે વારંવાર કહીએ છીએ કે આપ અતિ ઉત્સાહમાં સોશિયલ ડિસ્ટન્સ નહીં તોડો, જાળવવું જોઈએ, માસ્ક પહેરવા જોઈએ. સરકાર કેટલી જાહેરાતો કરે છે, સરકાર કેટલી બધી જાહેરાતો કરે છે, માસ્ક પહેરો, સરકાર કેટલી બધી જાહેરાતો કરે છે.
અરે ભાઈ હું ભાઈ લોકોને જાહેરાત કરી છે, તમે તમારી પાસે તો માહિતીની પૂર્તતા નથી, એનું કારણ તમને કહું. અભિવાદન ઝીલી રહ્યા છો, બિલકુલ નથી લાગી રહ્યું કે સોશિયલ ડિસ્ટન્સ જાળવો તેવું કહી રહ્યા હોય. સારું, આપ પહોંચ્યા, ભારે ભીડ એકઠી થઈ તો આપે લોકોને દૂર કરવાની કોઈને સલાહ ના આપી કે પછી આપ ત્યાંથી કેમ ના નીકળી ગયા? ક્યાંથી નીકળી જો, મારી આસ્થાનું કેન્દ્ર હોય ત્યાં મારે દર્શન કરવા નહીં જવાનું મેડમ? હું હિન્દુ છું, ધર્મમાં માનું છું, મારે સંવેદનશીલ સરકારની વાતો કરો છો પણ ફક્ત નિયમો સામાન્ય નાગરિકો માટે હોય તેવું લાગી રહ્યું છે, સેલિબ્રિટી માટે, ધારાસભ્ય માટે નથી કોઈ નિયમ. મેડમ મારે મારા આસ્થાના કેન્દ્રમાં દર્શન કરવા નહીં જવાનું? ધર્મના નામે તમે આખી વાતને છુપાવવા જઈ રહ્યા છો. ધારાસભ્ય છો, એક જવાબદારી બને છે લોકો સાથે. અરે હું મેડમ મંદિરમાં દર્શન કરવા નહીં જઉં તો ક્યાં જઈશું? આપ જ બતાવો મારે ક્યાં જવાનું દર્શન કરવા માટે? જવાબ તો સરખી રીતે આપો, કેમ આ પ્રકારના ઠાગા ઠગ્યા ને બહાના કરો છો? શશિકાંતભાઈ, આગામી સમયમાં આ પ્રકારના કોઈ દ્રશ્યો ના આવે, અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો કિંજલ દવે સરકારી જાહેરાત પણ કરી છે, લોકોને સલાહ પણ આપતા દેખાયા છે, અને બીજી બાજુ આટલું મોટું સરઘસ જેમાં એ વટથી નીકળ્યા છે મોટી સંખ્યામાં લોકો સાથે, આ બંને દ્રશ્યો અમે તમને અત્યારે બતાવીશું. આવ્યા હોય તો થોડી ફરજ નિભાવજો, હે કિંજલ દવે હાથ જોડી એટલું માંગે, જોજો કોઈને આપણાથી ચેપ ના લાગે, સંકટમાં કોરોનાથી દુનિયા આજે બચી શકે એ જ એમાં પહેલાથી જાગે, દૂરી તમે રાખજો, હા બધાને સમજાવજો, ગુજરાતીઓ જાગજો, સાવચેતી તમે રાખજો. હું કપડા ટુવાલ સબ અલગ તમે રાખજો, કાળજી રાખીને તમે સૌને બચાવજો, હું તાવ શરદી ને ઉધરસ થી ચેતજો, લક્ષણ દેખાય તો તપાસ કરાવજો. હેલ્પલાઇન નંબર છે. તો સરકારી જાહેરાતમાં ઉપદેશ આપી રહ્યા છે કિંજલ દવે, એક ગીત મારફતે તેઓ લોકોને એ જાગૃતિ લાવી રહ્યા છે લોકોમાં કે હવે આ જે કોરોના મહામારી છે તેનાથી કઈ રીતે બચવું જોઈએ, શું શું કરવું જોઈએ. તો બીજી તરફ એ જ કિંજલ દવે મોટી સંખ્યામાં લોકો જ્યાં ભેગા થયા છે એ એક ફંક્શનમાં, એ જ્ઞાતિના ફંક્શનમાં જોડાયા છે, ખાતમુહૂર્ત જ્યાં કરવામાં આવ્યું ડીસામાં, એ ફંક્શનમાં એ પ્રોગ્રામમાં કિંજલ દવે સરકારી જ નિયમોના ગાઈડલાઈનના ધજાગરા ઉડાવ્યા છે. આગળના સમાચાર સાથે જોડાશે મારા સહયોગી તોરલ.